દરેક વ્યક્તિ પૂરી તો બનાવતા જ હશે, પણ એક પરફેક્ટ પૂરી બનાવવી થોડું ડિફિકલ્ટીવાળું કામ છે. પરફેક્ટ પૂરી એટલે કેવી પૂરી? પરફેક્ટ પૂરી એટલે ખસ્તા, ક્રિસ્પી, ખાવામાં મુલાયમ અને એકદમ ઓઇલ ફ્રી, લાંબા સમય સુધી ટેસ્ટફુલ લાગે તેવી પરફેક્ટ પૂરી ઘણી બધી ટિપ્સ સાથે બનાવી શકાય. તો આજની રેસીપીમાં બધી ટિપ્સ શેર થશે. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે અહીંયા મેજરિંગ કપ અથવા તો ઘરમાં રહેલી વાટકીને માપ માટે સેટ કરવી અને પછી લોટ તે પ્રમાણે લેવો. અહીંયા 4 વ્યક્તિને થઈ શકે તેટલી પૂરી તૈયાર થશે. તો મેં મેજરિંગ કપથી 2 કપ અને ગ્રામમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જેમાંથી રોટલી બનાવીએ ને તે લોટ લીધો છે. અને સાથે તે જ કપથી ચોથા ભાગનો રવો એટલે કે 1/4 કપ જેટલો મેં રવો લીધો છે. જ્યારે પણ લોટમાં રવો ઉમેરીએ છીએ ત્યારે પૂરી છે તે ઉપરથી ક્રિસ્પી થાય છે, ઓઇલ ફ્રી થાય છે અને લાંબા સમય સુધી ખસ્તા રહે છે. સાથે ઘણી મોટી એવી ટિપ્સ પણ જોશું કે જેનાથી પૂરી ખાવામાં મુલાયમ પણ બનશે. અહીંયા હવે રવો ના હોય તો તમારે જેમાંથી ભાખરી, લાપસી અને લાડવા બનાવીએ ને તે જાડો લોટ અડધા કપ જેવો લેવો. આ રીતે આપણે લોટનો રેશિયો રાખવાનો રહેશે. અને હવે ટેસ્ટ પ્રમાણે કે 1 નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું. સાથે અહીંયા આપણે મોણ માટે તેલ પણ ઉમેરી દઈશું, લગભગ 1 ચમચી જેટલું. અને પછી બરાબર લોટ સાથે મોણ મિક્સ થાય તે રીતે મિક્સ કરીશું. લોટના એક દાણે દાણામાં તેલનું મોણ બરાબર મિક્સ થઈ જવું જોઈએ. ત્યાર પછી આપણે હુંફાળું પાણી લોટ બાંધવામાં ઉપયોગમાં લેશું. જ્યારે પણ હુંફાળા ગરમ પાણીથી લોટ બાંધશું ત્યારે પૂરી છે તે ખાવામાં ખસ્તા અને એકદમ મુલાયમ તૈયાર થશે. કારણ કે આમાં રવો ઉમેર્યો છે ને તો રવાને ફૂલવા માટે ગરમ પાણી વધુ બેસ્ટ રહેશે. એન્ડ હા મિત્રો, લોટને આપણે કેવો તૈયાર કરવાનો તો કે રોટલી કરતાં કડક લોટ બાંધવાનો અને ભાખરી કરતાં થોડો લૂઝ લોટ તૈયાર કરવાનો. તો હવે લોટ બંધાઈ ગયો છે તો 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને આ રીતે મસળી દઈશું. તો લોટ પહેલાં કરતાં વધારે સ્મૂધ તૈયાર થશે. અને મસળી અને લગભગ 10-12 મિનિટ માટે ઢાંકીને સેટ થવા સાઈડ પર રાખી દઈશું, જેથી લોટ આપણો થોડો 10 મિનિટમાં રવાના કારણે ફૂલી જશે અને પરિણામે પહેલાં કરતાં સ્મૂધ તૈયાર થઈ જશે. તો 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને લોટ છે થોડો આપણો મુલાયમ થયો છે અને રવો પણ ફૂલી ગયો છે. પરિણામે આપણા લોટમાં થોડા દાણા તૈયાર થયા છે રવાના કારણે. તો હવે થોડી વાર માટે લોટને મસળી લેશું, એટલે કે થોડો સ્મૂધ લોટ થાય ને, આપણે જે લોટની સપાટી હોય તે એકદમ સ્મૂધ રહે ને ત્યાં સુધી મસળી લેશું. અને પછી જે સાઇઝમાં તમારે પૂરી તૈયાર કરવી હોય તેટલો હાથમાં લોટ લઈ અને પૂરી આ રીતે વણી લેશું. હવે પૂરી વણવામાં જો જરૂર લાગે તો થોડું તેલ લગાવી શકો છો, પણ બિલકુલ કોરો લોટ ના લગાવતા, તો પૂરી એકદમ સરસ તૈયાર થશે. પણ આપણે અહીંયા લોટ એટલો પરફેક્ટ તૈયાર થયો છે કે તેલ લગાવવાની પણ બિલકુલ જરૂર નથી. તો લગભગ રોટલી કરતાં થોડી વધારે ભરેલી પૂરી તૈયાર કરીશું. ભરેલી મતલબ કે રોટલી કરતાં થોડી જાડી, સાવ પાપડ જેવી પાતળી જો તમે પૂરી તૈયાર કરશો તો મોઢામાં ખૂંચશે અને ભૂકો બની જશે. તો પૂરી છે તે ખાવામાં મુલાયમ થવી જોઈએ અને ઉપરથી દડાની જેમ ફૂલેલી, ઓઇલ ફ્રી અને ક્રિસ્પી થવી જોઈએ. તો તેના માટે પૂરી છે તે રોટલી કરતાં થોડી ભરેલી જ વણવાની, એટલે કે થોડી જાડી વણવાની. ભાખરી જેટલી જાડીની, રોટલી જેટલી પાતળીની, આ રીતે આટલી થિકનેસવાળી. તો આ રીતે બધી જ પૂરી તૈયાર કરી લેશું. અને પછી ખાસ પૂરીને તળવા માટે તેલનું ટેમ્પરેચર પણ ખૂબ જ જરૂરી છે. તેલનું ટેમ્પરેચર પૂરી તળવા માટે હંમેશા હાઈ ગરમ હોવું જોઈએ. અને પૂરી જ્યારે આપણે તેલમાં ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ પણ હાઈ હોવી જોઈએ. તો જ પૂરી છે તે ફૂલીને દડા જેવી થશે. નહીં તો એવું થશે કે તેલ ઠંડુ હશે તો પૂરી તેલ પી જશે, અને જો તેલ આપણું મીડિયમ હશે તો જેટલી ફૂલવી જોઈએ તેટલી નહીં ફૂલે. તો ખાસ તેલનું ટેમ્પરેચર હાઈ, ગેસની ફ્લેમ પણ હાઈ, પછી જ આપણે પૂરી તળવાની. અને હા, તેલ બરાબર ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડો લોટ આપણે તેલમાં ઉમેરવાનો. એ લોટ ફટાફટ ઉપર આવે ને તો સમજવાનું તેલનું ટેમ્પરેચર પૂરી તળવા માટે પરફેક્ટ છે. તો હમણાં જ તમે જોયું કે લોટ ફટાફટ ઉપર આવ્યો, મતલબ તેલનું ટેમ્પરેચર પરફેક્ટ છે. તો હવે જ્યારે પણ આપણે તેલમાં પૂરી મૂકીએ ત્યારે ફટાફટ જારાથી, ચમચાથી આપણે પૂરી ઉપર હલકા હાથે વજન દેવાનો, મતલબ કે થોડું દબાવવાનું. હલકા હાથે દબાવશો તો પૂરી છે તે ઝડપથી ફૂલી જશે અને જેવી ફૂલશે કે કલર એનો ગોલ્ડન આવી જશે. પછી બંને સાઈડ આ રીતે ગોલ્ડન કલર આવે અને થોડી ફૂલી જાય પછી પૂરીને તમારે બહાર કાઢી લેવી. પૂરી તળાતા 30 થી 40 સેકન્ડનો જ સમય લાગે છે, વધારે સમય બિલકુલ નથી લાગતો.
તો જો તમારી પૂરી ખસ્તા, ક્રિસ્પી, ખાવામાં મુલાયમ અને ઓઇલ ફ્રી તૈયાર ના થતી હોય તો આ રેસીપી તમને કદાચ ઉપયોગી બનશે. જો પૂરી તમારી પરફેક્ટ થતી હોય તો આ રેસીપી તમારા માટે નથી, બટ એ લોકો માટે છે કે જે લોકોને પૂરી બનાવવામાં તકલીફ થાય છે. તો રેસીપી કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.